હવે ઠૂ ઠૂ કરાગન પડ સોનું મોનું ભાઈ આખો દાડો ઠૂ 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 કરે છે ને આજુબાજુ બધા ગળફા કાઢ કાઢ કર્યું છે કેવું કર્યું છે ગંધાતું સાપડામાં પાણી તો હાલ એ પાણી પડ્યું છે માટલામાં પી લે ઉભો થઈ નક પેલી બાર વાળી રહી ભગવાન આવા કોઈને છોકરા ના હાલતો નહીં ઓઢવા હાલતો કે નહીં પથ્થરવા હાલતો. આખો દાડો ગળફા કાઢ કાઢ કરવા છે તો બીજું કશું કરવું નહીં ને ભાઈ આ તો પહેલાની મજૂરી કરેલી છે. હું મજૂરી કરી છે પહેલાની અને આ પહેલાનો ખોરાક છે તે અમે આટલા ટકી રહ્યા છીએ. તય એકલા ટકી રહ્યા છો તય એકલા મજૂરી કરી છે બીજા કોઈને મજૂરી જ નહીં કરી અને તમે જે વખત અમારા દામના થવો ને અમારા દારાના એટલે તમે આવાય નહીં વળે. એ તો જોયું જ હે એ વખત જોયું શું જાય અત્યારે વચ્ચે તમે પાણી પાતા નહીં શું જોયું જાય લે. એ તો બા ને દીવ પોણી બાર અવાડીમાં પી લ્યો તમને તમારા છોકરાએ બસ પાણી નહીં પોય લે તો બધું એ પાહે કોઈ નહીં પાય. પૈસા હોય તો બધું એ હોય અલ્યા મજૂરી કરી કરી મી બનાવી છે ને તું અત્યારે પૈસાની વાતો કરે છે. હું મજૂરી કરી છે તય આ બધું મારું મજૂરીનું જ છે તે શું કર્યું છે આજ સુધી. બધું મી જ કર્યું છે તય તો બસ આખા ગામમાં વટાલ માર માર કર્યા છે આ તને પહેણાયો તું ઇન્દન પહેણ્યો તો લે. એ નવાઈ ના પહેણાવો છો આ તને પહેણાયો વિવો કર્યો બૈરું લઈ આવ્યું આવું પહેણાવે છે તય એકલા પહેણાવો છો કોઈ સતત તે મને આવા સાપરા નાખ્યો તો તને થોડી ઘણી દયા ના આવી. એ તો દયા આવી એટલે કયો સાપરામાં રાખ્યા ને કે બહાર પડી રહ્યા હોત અને બધા ટેટે ના કરતા ને કે બહાર હું તો ધકેલી મેલ્યો સાપરા બહાર ને મોય પહોંચ્યો બેહો સાપરામાં ના હોય તો આ ઘર છોડે જ મારે જતું રહું. હાલ ઉપડવાનું કરો હાલ જગ્યા ખાલી કરો કશો વાંધો નહીં મારા તારા ઘેરથી જતું રહેવું પડશે. ઓય વાળી આખો દાડો ધંધો બંધો કશું કરવું નહીં કોમ બોમ ને પડી રહું ને પાછા કેટલી બોલ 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 કરે છે પણ ખબર જતો એક વાત કહું છું અભરી લેજે તું. અરે કોઈ વાતો હોભળવી નહીં આખી જિંદગી વાતો હોભળી છે કે તમારી શું કર્યું છે તમે આજે જેમ આ ઘર છોડ હું જાઉં છું ને એમ તરત તારો છોકરો ઘર છોડ કાઢશે. જો કોઈ ના કાઢે કાઢતો હોય છોકરો અરે જોજો ભાઈ એ તો જોઈ જ હા પછી હાલ હેડવાનું કરો તમે અમે તો અમારા બાપોની સેવા કરી પણ તમે તો આ પાછળની પેઢી એવી પાકી છે ને હમુદી સેવા કરતી નહીં હમુદી. તો સેવા કરવાના તમે લાયક હોય તો સેવા કરીએ કે આટલું આટલું કરી આલી તોય ભગવાન દુઃખના દાડા મિલ્યા છે. હેડવાનું કરો હેડવાનું ના હોય તો તને મને તારા ઘેરથી જતું રહેવા દે જવું મારા હાડું નહીં. શું થાય છે છોકરા આ ઠૂ ઠૂ કરવા માંડ્યા તો ઊંઘવા દો કોઈને અડધી રાતે કોઈને ઊંઘવા દેતા નહીં પાણી બોડી તો પા એ પાણી પડ્યું બહાર જા ગઢિયામાં જઈને પી લે કાળો કેરાય થઈ ગયો છે. આખી રાત ઊંઘવા દેવા નહીં ને ઠૂ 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 કરવું છે આ ગરફાણ બરફા કાઢીને કેવું કર્યું છે ગામડામાં ના કીધું ભગવાન આ સિવાય દાડા આવા છોકરા કોઈને ના હાલતો. તમારા નવાઈ નો છોકરો છું હું બધાના છોકરા છે નહીં છોકરા અલ્યા તારા માટે તો મેં કેટલી બાધાઓ રાખી તને ખબર છે. મેં કીધું તું તમે બધાઓ રાખો ને આવું મોજા પડે એટલે મારો આખો દાડો ખ્યાલ લઈ દો ના હોય તો ઉઠવા બોટવાનું તું હાલ કશું નહીં ઓઢવા બોટવાનું ભગવાન અને ઠૂ ઠૂ કરવાનું બંધ કરો. અલ્યા મારી તબિયત બગડી છે. સરકારી દવાખાને હજો જઈ લઈ આવો દવા. તું કદી મારા હંગાથી દવાખાને આવ્યો છે? એ તો જજો તો હું તો જોઈ આપવાનો નહીં હંગાથી દવાખાન જવો તો જો ન કોઈ નહીં કોઈ વાતો નહીં છોકરા. આ પેલાની મજૂરી કરી કરીને તને ભેગું કરી આવ્યું હું છે મજૂરી કરી હોય તો હું મજૂરો કર્યો છે આખી જિંદગી ગોમના વટા માર માર કર્યા છે ને કોઈ કર્યું નહીં પાછું અને વળી કીધું મેં મજૂરો કર્યો છે. અલ્યા તી તો બધું ખોયું છે મારું. ખોયું છે હું ખોઈ નાખ્યું છે તમારું કોઈ ભેગું કર્યું હોય તો ખોયું હોય કે અલ્યા ભાઈ આ તો ઠીક છે પેલાનો જી ખાધેલો છે તમે તો આટલા બેહીને બોલીએ કે હું ધૂળ ખાધી હોય તો એ જી ખાધું હોત તો આ ઠું ઠું કરતા હોત
નકર તમે અમારા દાડાના થહો ને એટલે હેડીએ નહીં એકો. આખો દાડો સલમો પીધામાં ઊંચાય આવે તો કે પછી ઠૂ ઠૂ જ કરો કે હાલ કોઈને લાઈન મારી સલમ તો હાલે. આ ઈ મોજ આ બધું ઠૂ ઠૂ કઈ ગરફા કાટ કાટ કર્યા છે બધા. એટલે હોમું મરી જતો કોઈ સલમ લાય ને. સલામ બલામ કશું નહીં આલવાનું. કાલ મરતા તો હાલ મરો પણ સલામ નહીં આલું. મને જવા દેજે. પેલો છોકરો એને કાકાને બોલ બોલ કરે છે તે. ઠૂ ઠૂ કરવું છે ને ગરફા કાટ કાટ કર્યું છે. અલે આ છોકરા હું બોલ બોલ કરે છે તું તો. હું તો ડોહા છે અડધી રાતે આ જોઈ કણો લીધો છે. હું તો બેના પોયલા પાછા પડતો તો. આ તો લુગડો ધોતો આવ્યો છું. આ તું કોક કાકાને તારા બોલ બોલ કરતો હતો. એટલે કોનો લુગડો ધોતા તા? ડોશીનો? મારો લુગડો ધોતો હતો. ના ના, અડધી રાતે ડોશીનો જ ધોતા હોય. દાડા તો ધોવે ના ને કઈ ખબર પડે કે આ તો લુગડો ધોવે છે ડોશીનો. તો બધી ખબર છે મને. તે ડોશીને ધોવા પડે હા, પછી. એમ હાસુ બોલો કે તાણે કે ડોશીનો ધોતો તો. અને તું હું તારા કાકાને બોલ બોલ કરે છે. એ તો મારા કાકાને જે બોલતો તે બરાબર બોલતો. જોકે સાપરામાં ખબર જોકે પડે. શું તારા કાકો? એ સાપરામાં પડી રહ્યા. ના હોય તો મને ભેગો થઈ આવવા દેજે. અને પાછા ધોતિયું દર કરજો નકર ગરફા કાઢી કાઢી જેવું કર્યું છે તમારું ધોતિયું બગડશે. કોઈ તો વાંધો નહીં. વાંધો નહીં, ઘેર ડોશી પહેવાય નહીં દે પાછી તમને બધી ખબર છે મને. અલે આ ડોહા હું કરો છો તમે તો? શું કરો છો ડોહા? શાંતિ તો શક. શાંતિ હોય અમુક તો ભગવાન હાજા હાજા લઈ લે એટલે ઘણું છે. સમ ડોહા એવું તે. આ છોકરો એવો પાછો છે તમે શું વાત કરો છો? નહીં ઓઢવાલતો, નહીં પથ્થર વાળતો, નહીં મારી સલામ હાલતો, નહીં મને ટેમ ખાવા હાલતો. મારે શું કરવાનું? ના હોય તમને કોઈ ઓઢવાય હાલતો નહીં. રમ રમ કરો ઓઢવાની વાત છો કરો છો. ખાવા હાલતો નહીં ખાવા. હા હું થોડું ચાલતું હ કેવું પડશે મારે. ના હોય તો છોકરાને તમારા. ના હોય તો ડોહા તે લાયા હોય તો તમારા ઘેરથી આલો. ડોહા મારે તમારા જેવી જ પરિસ્થિતિ છે. એ તો બધી ખબર છે મને. તમને ઈંદા મરતી રાતે લુગડો હા, ધોવરાવે બોલ છે, બોલ ગાગરો કરે છે. બાગરો. તું તારું ગોયરી હાથ જેવું મોઢું લઈને જા. શેકો માર્યા વગર તું ના હોય તું ઊંઘવાનું કર કે તો આગો જઈને મરવાનું કર. તારું એ તને શું સારું છે? તારું એ પેલા નોળિયા જેવું શું કરીને બેઠો છું પાછો અને પાછો મને કે છે હમણાં આવ્યો તો ફરી વળ્યો પાછો પછી. ખરેખર ડોહા આ તો અમુક ઉંમર થઈ મારી. ના ના વાત હાચી છે ડોહા તમારી. ઉંમર ખાસી થઈ 80 વર્ષ ઉપર હેડ્યું છે. આ તો નકો ઉભો થઈ જાઉં ને ખાલી હું ઓના બેડામાં એવા હોર પાર ઉભા મોળો મેળો ને તે બબે હેતરવા જઈને તો ખાલી આરો ઉભો જ રહ. તે ડોહા ના હોય તો જોક મેલો બે કૂદીને મેલજો. જો નહીં અમુક કુદાય એવું ઘણું કૂદ્યો છું. આવો કે ખબર પડે તમને કેમ મિલાય છે. એ જવા દો આ ડોહાને, પછી તમારી વાત છે. આ તો જઉં છું બાર. એને ખબર નહીં પડતી તો કોક ડોહા બેઠા હોય તો ગરીબે ગરીબ વાતો કરવા જેવી પણ. પેલા ડોહા આપણે કેટલી મજૂરી કરતા. કાળી મજૂરી કરી છે મી ભાઈ. આ ગામમાં જે તળાવ ગોડીમાં મારી મજૂરી કેટલી તમને ખબર છે કે? અને એ પાછું આપણે બે જણો જ ગોડી તું કે તળાવ આખું તળાવ ગોડી તો હું ટોકર ઉપાડતો. તમે શું વાત કરો છો? એ તો મને ખબર છે ડોહા. તમે ટોકર ઉપાડીને ખબર છે ઢગલા ઉપર ચડીને બાર માટી નખ્યા આવતા હતા. આ ટોકર હતો એ વખત તો જ કે પેલા આ તો એલો ટોકર તો ઉપાડીએ કે ના ડોહા. તે ના હોય તો પડો બે જણા ઈમો તળાવમાં જઈને એટલા પાર આવે. ઘોડ્યો છે તો તે મોય જ પડશો તમે, બીજા કોઈ નહીં પડ્યું. એ તો તમારા જેવા માટે રાખ્યો હશે. અમે તો કદીએ નહીં પડીએ. પડશો તો તમે જ પડશો. જોન ત્યો ખાડા જ કર્યા છે, કોઈ કર્યું નહીં જિંદગીમાં. અત્યારના છોકરાના શબ્દો સાંભળો છો કે? સાંભળું જ ચૂકડો. જો કશું એવું બોલે છે. આપણા વખત આપણા બાપાનો હમો બોલવા તો ઠીક વાત છે પણ હમા બહેન ખાઈ નતા એકતા. વાત હાચી છે ડોહા. પેલા આપણે કદી ડોહા ના સુધી કદી તું તારીથી વાત નહીં કરી. અને કેવું બોલ્યું છે આપણને આજકાલના. દાડા દાડા જમાનો બદલાય છે ભાઈ. વાત હાચી છે ડોહા તમારી કેવી. તે નહીં મફત લુગડો ધોતા અડધી રાતે. અમને બધી ખબર છે તમારા છોકરા કેટલા હારા છીએ. હું કઉ છું તું જવાનું કર નકર ઢોકળામાં પોઈ લઈને મરવાનું કર કે. મરો તો એ બે જણા, હું શું કા મરું? આ આઈ જા નરવા તે હીખો મણાલવાના ઠાયા. ડોહા હું તો
મારા બૈરાનો લુગડો ધોતો હતો ડોશીનો અને અવાજ હોબળી ગયો તો મેં કીધું ડોહાન મારતા તો નહીં મને જોઈ આવવા દે તે હું તો તમારી ખબર લેવા આવ્યો તો ડોહા હજી લગન સુધી હાથોમાં હિંમત નહીં હારી ગયો હો. ના ના ખરું છે ડોહા એનો ઠાર પાડી નાખો એમ તો પાછો એવો છે હજી લગન સુધી તો. પાડી જ દેવાનો કતન ડોહા વધારાનો બોલો તો દેવાળવાની બે. ડોહા હા ડોહા કાલે હું બજારમાં જતો હા તે એક જવાન છોકરો શેવી વાત કરે ખબર એવી છે? વાત કરતો હતો ડોહા. ખાવાની જ વાત કરતો હતો હું હતું એવું ખાવાનું તે વાત કરતો હતો. કે આય લબડ્યું એવું કરતો તમે તો. એ હું છે એવું તો આ લબડ્યું. તમે ખાધેલું ખરું? ના આ સુધી મી તો ઓબડ્યું ચમ પહેલી વેલા તમાર પાસે નોમ આઈ રે આઈ લબડ્યું. આપણે તો કદી સમજવાળા ખાધું નહીં યારીએ. આ સુધી કદી જોયું નહીં ના તમાર પાસે કહું છું તો ખરા પહેલી વેલા શબ્દ જ હોબળ્યો છે આઈ લબડી નો. તો પછી કોકને મોટાને પૂછ્યું ના હોય તો હું શું કઉ છું ડોહા કાલે આપણે બે જણા ગોમમાં જવું પડશે આ પૂછવું પડશે કે આઈ લબડી હું છે. કાલ હું તો કહું છું અત્યારે હેડ છું ડોહા અત્યારે રાતમાં કોણ હતી આપણે બે જણા જઈશું. એમ કેમ કે ભાઈ તારા ડોશી આગે કોઈ ચાલતું નહીં. ડોહા ડોશી તો હોઈ રહી હ અત્યારે અડધી રાતની હુની જાગ. ડોહાબા બોલો ડોહા બા. આપણે ઘણા ટાઈમે બે જણા ભેગા થયા છીએ ઘણા ટાઈમે થયા છે ને. હા ઓવર તો મેં કીધું આજ મને મનમાં એમ થઈ ગયું કે લાવો ને તાને હું થોડા ભજન ગઈ નાખું. તો કરી દો ને ભજન મારે ઘણો ટાઈમ થયો હોબળે ડોહા. આવું તાર ડોહા કમ્પ્લીટ ભજ્યો કોણ મેળી હો. અરે આજ તો કોણ મેલીને હોબળવો છું ભજન ગઈ જો તમે તાર. આ પાપ તારોડે પ્રકાશ જાડે જા ધરમ તારો હમ બાર રે તારી બેલડીને ડૂબવા નહીં દઉં તારી નાવડીને ડૂબવા નહીં દઉં જાડે જારે એમ તોરણ કેસે જી. આવો ભજન હતો આપણા વાળીમાં. આપણા આવો જ ભજન હતો કરતા ને ડોહા અને મજા આવતી હોબળવાની તો. અને અતારાનો ભજન તમે સાંભળેલો? ના ના કેવો ભજન છે તારો નો? તમે કદી નહીં સાંભળ્યો? આ સુધી આ તમે કયો છો તાને મને તો ખબર જ નહીં અતારો નો કેવો ભજન છે. સાંભળો તાન બે અતારાનો ભજન કહું. કઈ દો તાને. આ કીધું તમારે પેલા ગુજરાતીમાં સાંભળવા છે કે બીજી ભાષામાં સાંભળવા છે? ડોહા તને ગમે એમ હોબળાય તું તાર. हारो जीता था जिसके लिए मरता था एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था. અતારાનું ભજન આ શી બાજાનું ભજન છે ડોહા. આપણો જો ખબર છે આપણો તો જો તે ભજન કીધું ગાયા. તને સારું યાદ રહી ગયું તને કરવાનું ભજન. એક વખત હું ગુજરાતી ભજન તરફ ભણાઈ દઉં. આમ ભળી જાય તાન હેળો તાન. કે ઓઢણી ઓઢો ઓઢુને ઉડી જાય ઓઢણી ઓઢો ઓઢુને ઉડી જાય કે નાના રે કેવાય નાના રે રેવાય. આ વળી કેવું ભજન છે? આ ગુજરાતી પાછું બીજું આ ભરવું છે. ઓ ભળાવો અખ્તર પણ હું શું કહું છું ડોહા ના હોય તો મને જવા દે મારે જે ડોશીનો લુગડો ધોવાનો એમ છે કઈ વખત ગાવાનું ચાલુ કરીને ભલે હવાર પર પણ માણસો ના જવા દઉં હું તો. હું કહું છું ડોહા મારે ડોશીનો લુગડો ધોવાનો જવા દે. પછી તું તારા કી રાત દોજી પેલા મારું ભજન ખબર છો. શરૂ કરો તાર ના હોય છોડ ઓ ભળી દેજો તમને શાંતિ થાય. સાથી રે હો સાથી રે કદી અખ્યોતી અરગી ન મેલું તને હો. આ ભજન હતું કીધું હા ભરવું તારે મને જવા દેજે ના હોય તો થોડું હા ભરવું છે. તેરી ઝલક સરથી આડો. ઓ વલ્લી મેના ચટક જાય તો રહ્યો. તો હા ઈ ડોહો તો જો તું આ બેઠો બેઠો નાટક કરતો તો. તારા બે ભજન ભરો છું. મારે તો કોઈ હોબળવું નહીં આખી જિંદગી હોબળ્યો જ છું. ના હોય તો અને લઈ જવાનું કરો છો અને તમે. વળી કે બેહવા દે બે ડોહાને આ હું બે તારનો ધજંગ કરતો તો આવું ધ્રોણ બુધરો છો નાહી દઈ અને ઉઠું ઉઠું કરશે આખી રાત. સોનો મનો ઊંઘવા દે કોકને
પણ સોનું મોનું તો વેલું ઉઠ વેલો ઉઠીને હું મારે બેસો દોવાની છે તે બેસ્યો ને બધું એ દોવું પડે. આવ્યું છે તે પાછું ઊંઘવાનું કર ઊંઘવાનું. પબુ બોલે છે સવારે તારી વાત છે હાકા. ઊંઘતો નહીં ને કોઈને ઊંઘવા દેતો નહીં પાછો. જા સजना तुझको भुला दिया